भरूचना अंकलेश्वर में ब्रिज जर्जरित हालत में छे। अंकलेश्वर अमृतपरा पाटिया नजीकनो ब्रिज जर्जरित हालत में छे। अमरावती नदी पर बनेला ब्रिजना रोड पर मसमोटी तिराड़ो पड़ी गई छे। नेशनल हाईवे नंबर 48 परना ब्रिज पर मसमोटा गाबड़ा पड़ा छे। जीवना जोखमे ब्रिज पर पसार थवा माटे वाहन चालको मजबूर बन्या छे। अने महत्वनी बात ए छे के आ प्रकारे वारंवार ब्रिज पर गाबड़ा पड़वा तिराड़ो पड़वी ए हवे गुजरात में नवी बात रही नथी। तो बहुत से बेकार हालत में है, इतना एक्सीडेंट होने से बच जाता है। अभी तो हमारी गाड़ी टूट गई थी, इसको सुधारा जाए, बनाया जाए, सबकी सुविधा मिले। अर्जेंट आऊँ छूँ, डेली ट्राई करू छूँ, रस्तों वेरी तके सरकार ने आपने समझा आपी छे, वेरी तके बनावे, केम के आया कोई ना जीव जोखमे छे, एवो रस्तो जे खाधा जेवू छे, अत्यारे अर्धो रस्तो तूटवा पण आव्यो छे, अने वेरी तके कामकाज चालू करे। ये जो ब्रिज है इसकी हालत बहुत ही खराब हो चुकी है। जो यहाँ के जॉइंट है इसमें मोटे मोटे दरारें पड़ चुके हैं और जो इसका साइड वाल है वो भी काफी कमजोर हो चुका है। गाड़ी थोड़ा भी अगर संभाल के नहीं चलाओ तो एक्सीडेंट होने के चांसेस बहुत ज्यादा है, हाई में गिरने के भी चांसेस है। तंत्र इसको अच्छे से जितना जल्दी हो सके उतना जल्दी से जल्दी इसका काम करे ताकि कोई मोटी दुर्घटना ना हो। तो विषय વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા યોગેશ પટેલ પાસેથી। યોગેશ, જે રીતે આ બ્રિજ પર તિરાડો પડી ગયેલી છે અને બ્રિજ જર્જરિત હાલતમાં છે, હજુ સરકારના ધ્યાને આ વાત નથી આવી? ચોક્કસ, જે પ્રમાણે ભરૂચ અને અંકલેશ્વરથી જે નેશનલ હાઈવે નંબર 48 પસાર થાય છે ત્યાં અમૃતપુરા ગામ છે ને, અમૃતપુરા ગામ પાસે જે અમરાવતી નદી છે એની ઉપર આ બ્રિજ બનાવવામાં આવ્યો છે। આ બ્રિજ ખૂબ જ જૂનો છે અને તેની હાલત અત્યારે ખૂબ જ જર્જરિત થઈ ગઈ છે। જે બ્રિજ હોય છે તેના બે જે જોઈન્ટ હોય છે, જોઈન્ટ ની ઉપરનો ડામર પણ ઉખડી ગયો છે, તેને લઈને જે ડામર નો જે મટીરિયલ છે તે નીકળી ગયું છે ને, તેને લઈને ખૂબ મોટા ખાડા જોવા મળી રહ્યા છે। અને જે પ્રોટેક્શન વોલ હોય છે, પ્રોટેક્શન વોલ પણ તૂટી ગઈ છે અને પ્રોટેક્શન વોલ ની અંદર કેટલીક જગ્યાએ સળિયાઓ દેખાઈ રહ્યા છે, તો કેટલીક જગ્યાએથી જેના જોઈન્ટ હોય છે તે પણ છૂટા પડી ગયા છે। ને હાલ જે આ જે રોડ છે એ નેશનલ હાઈવે ઓથોરિટીના અંડરમાં આવે છે, પરંતુ કોઈ પણ કારણો સર આ લોકોના ધ્યાને આ વાત ન આવી હોય, કાં તો પછી તેઓને ધ્યાને હોય પણ તેમ છતાં પણ કામગીરી કરવામાં ન આવી હોય તેવું એક નજરે જોવા મળી રહ્યું છે। વહેલામાં વહેલી તકે આ બ્રિજની કામગીરી કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં કોઈ મોટી હોનારત સર્જાઈ શકે તેમ પ્રથમ દ્રષ્ટિએ લાગી રહ્યું છે। જી, નેશનલ હાઈવે ઓથોરિટી હોનારત થાય તેની રાહ જોઈ રહી છે કે ત્યાં સુધી તેમને ખબર જ નહીં પડે? મીડિયા દ્વારા જયારે આ પ્રકારના દ્રશ્યો બતાવવામાં આવી રહ્યા છે કે આટલો બધો જે ટ્રાફિક તેના પરથી જઈ રહ્યો છે, ગમે ત્યારે આ પુલ તૂટી પણ શકે છે, ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી કરી શું રહી છે? નેશનલ હાઈવે ઓથોરિટી જયારે અમે માર્ગ અને મકાન વિભાગના જે અધિકારી છે તેમનો સંપર્ક કર્યો હતો તો ત્યારે તેઓએ જણાવ્યું હતું કે આ અમારા અંડરમાં નથી આવતું, આ નેશનલ હાઈવે ઓથોરિટીના અંડરમાં આવે છે, તો જેને લઈને હાલ આપણે નેશનલ હાઈવે જે ઓથોરિટી છે તેનો સંપર્ક કરવાનો પ્રયત્ન પણ કર્યો હતો, પરંતુ તેઓએ આપણો જે અમારો જે કોલ છે તે ઉઠાવ્યો ન હતો અને આપણે જે જાણકારી જોઈતી હતી તે પણ મળી નથી શકી। જી જી જી, આભાર યોગેશ, માહિતી આપવા બદલ।